ત્રણ વર્ષની આ બાળકી જેને હવે એન્જલ નામ મળ્યું છે, તેને પંજાબના કપૂરથલા રેલવે સ્ટેશન પર કોઈ એકલી મૂકીને જતું રહ્યું હતું, પણ હવે એન્જલ અમેરિકા જશે. તે ફેબ્રુઆરી 2022થી જલંધરના નારી નિકેતન ટ્રસ્ટમાં રહેતી હતી, પણ હવે તેનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું છે, કેમ કે એક અમેરિકી યુગલે તેને દત્તક લીધી છે. જો કે એન્જલને મગજની બીમારી છે. અમને જાણવા મળ્યું કે બાળકને દત્તક લેવા માટે ભારત સૌથી સારી જગ્યાઓમાંની એક છે. ભારતીય મૂળના અમારા એક મિત્ર છે, તેમણે અમને માર્ગદર્શન આપ્યું. તેમણે પણ બાળક દત્તક લીધેલું છે. તેમના પરિવારે અમને આને લગતી પ્રક્રિયા સમજવામાં મદદ કરી. અમે અમારી દીકરીને અમારા ઘરે આવકારવા માટે ઉત્સુક છીએ. મેથ્યુ અને રેચલ અમેરિકાના અલાબામા રાજ્યમાં રહે છે. મેથ્યુ સોફ્ટવેર એન્જિનિયર છે તો રેચલ થેરાપિસ્ટ છે અને બે પુત્રના માતા. રેચલનું કહેવું છે કે બાળકીનો ફોટો જોતા જ તે તેમને ગમી ગઈ હતી. ત્યારબાદ તેમણે આ બાળકીને દત્તક લેવાનો વિચાર કર્યો. We were excited and nervous and as soon as અમે ઉત્સાહમાં તો હતા જ, સાથે નર્વસ પણ હતા. અમે જ્યારે તેનો ફોટો જોયો તો અમને લાગ્યું કે તે અમારી પાસે હોવી જોઈએ. તેની ફાઇલ જોઈને તેના વિશે અમને ખબર પડી. અહીં તેના શહેરમાં આવ્યા અને હવે તેની સાથે સમય વિતાવીએ છીએ. અમે તેનું નામ એન્જલ માર્ગરી રાખ્યું છે. માર્ગરી મારા દાદીનું નામ છે. અમે તેને પરિવારનો હિસ્સો બનાવવા ઈચ્છીએ છીએ. મારે બે બાળકો છે અને તેઓ ત્રણેય સાથે રમે છે. નારી નિકેતન ટ્રસ્ટના સીઈઓ નવેતા જોશી અમને કહે છે કે જ્યારે એન્જલને પહેલી વાર અમે જોઈ ત્યારે તેની પરિસ્થિતિ ઘણી કપરી હતી. અમે જ્યારે તેને પહેલી વાર જોઈ ત્યારે તેને ઈજા થયેલી હતી. તેનું કેટલુંક વર્તન સામાન્ય નહોતું. અમે તેને ડોક્ટર પાસે લઈ ગયા. નિદાન બાદ ખબર પડી કે તેના પર ગરમ પાણી રેડવામાં આવ્યું હતું. MRI સ્કેન પછી ખબર પડી કે તેના ન્યુરોન્સ વિકસી નથી રહ્યા, એટલે કે તે માનસિક રીતે સ્વસ્થ નથી. આ અમેરિકન યુગલે અમારો સંપર્ક કર્યો અને તેના વિશે જાણકારી મેળવી. અમને ખુશી છે કે તેમણે તેને દત્તક લીધી. જલંધરના ડેપ્યુટી કમિશનર પ્રમાણે કેન્દ્રીય એજન્સીમાંથી NOC મળ્યા બાદ યુગલને બાળક દત્તક લેવાની મંજૂરી આપવામાં આવી. એસ બચ્ચે દી જિંદગી, આ બાળકીનું જીવન જાણ કે બદલાઈ ગયું છે. તેના પરિવારે તેને રેલવે સ્ટેશન પર છોડી દીધી અને તેને બાળી નાખવાનો પ્રયત્ન પણ કરાયો. જો કે હવે તેને દત્તક લેવામાં આવી છે અને દત્તક માતા પિતા તેને અમેરિકા લઈ જશે. હું મેથ્યુ અને રિચલ બંનેને મળ્યો છું. તેમના વિશે જાણકારી પણ મેળવી છે. અમે તેમને આ બાળકીને દત્તક લેવાની પરવાનગી આપી છે. અમે તેના સ્થાનિક ઓળખપત્રો મેળવવાની રાહ જોઈ રહ્યા છીએ, જે પાસપોર્ટ માટે જરૂરી છે. આ પ્રક્રિયા થયા બાદ બાળકી તેને દત્તક લીધેલા માતા પિતા સાથે અમેરિકા જઈ શકશે.